આરોગ્ય પ્રધાન તરીકે ચાર્જ સંભાળ્યા બાદ એક્શનમાં આવી ગયા છે પ્રધાન પ્રફુલ્લ પાનસેરિયા। તહેવારો પર ભેળસેળિયા તત્વોને તેમણે આપી ચેતવણી। ભેળસેળિયા તત્વોને છોડવામાં નહીં આવે। કફ સિરપ વિવાદ મુદ્દે આરોગ્ય પ્રધાનનું આવ્યું છે નિવેદન। અગાઉ પણ સરકારે આ મુદ્દે કડક કાર્યવાહી કરી જ હતી। આવા તત્વો સામે કડક કાર્યવાહી યથાવત રાખવામાં આવશે। નાગરિકોના આરોગ્ય સાથે ચેડા ચલાવી દેવામાં નહીં આવે। પાછલા 3 વર્ષમાં શિક્ષણ સાથે સંકળાયેલા અનેક સવાલોના જવાબ આપતા મંત્રી શ્રી પ્રફુલ્લ પાનસેરિયા હવેથી આરોગ્યને લગતી બાબતોની ચિંતા કરશે અને તેના જ શપથ લીધા બાદ તેઓએ ચાર્જ સંભાળી છે। સીધા જ તેમની સાથે વાત કરીશું। સૌથી પહેલાં તો TV9 તરફથી અભિનંદન। કઈ રીતે જોઈ રહ્યા છો? ગુજરાત સરકારની અંદર જ્યારે મને હેલ્થ વિભાગની સેવાની જવાબદારી મળી છે ત્યારે નિષ્ઠાપૂર્વક સેવાના હેતુ છે હું ખૂબ પોઝિટિવ પ્રયાસ કરીશ અને નિમિત્ત બનીશ। ગુજરાત સરકાર જ્યારે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારથી આજ સુધી હેલ્થ વિભાગમાં અનેક સુધારા કરીને ગરીબ લોકોને હેલ્થ દર્દીઓને દવાનો વગેરેનો લાભ પ્રાપ્ત થાય એવી યોજનાઓ કરી છે। અનેક યોજનાઓ આજ કાર્યરત છે। જે કાર્યરત યોજનાઓ છે જેલો આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ સાહેબે આદર્યો છે એ છેલ્લા પર અમે અમારું કર્તવ્ય અને દાયિત્વ નિભાવીશું। જે પાછલા કેટલાય દિવસથી ચર્ચાનો મુદ્દો છે કફ સિરપ, અને બીજું અગત્યનું એ પણ છે કે દિવાળીનો તહેવાર ચાલી રહ્યો છે। અનેક બાબતો સામે આવે છે જેના કારણે લોકોના સ્વાસ્થ્યને નુકસાન થાય છે। તેવા તત્વો માટે શું કહેશો? બિલકુલ ભેળસેળ, ડુપ્લિકેટ દવા બનાવવી અને ગરીબ યોજનાઓનો કૌભાંડ કરીને પૈસા લઈ વચ્ચેથી વચેટિયાઓ લઈ જાવ। પહેલાં પણ સરકાર ખૂબ સખ્તાઈથી કામગીરી કરી છે। આજે પણ અમે એ જ રાહ પર ચાલી એક પણ આવા રાક્ષસી કૃત્ય કરનારા લોકોને બક્ષવામાં આવશે નહીં। ધન્યવાદ। તો જે પ્રકારે પ્રફુલ્લભાઈ કહી રહ્યા છે, જે ઘટનાક્રમ સર્જાઈ રહ્યો છે તે ઘટનાક્રમના કારણે જેને નુકસાન થશે તો આવા તત્વોને છોડવામાં નહીં આવે। તેની સાથે સાથે સતત પીએમના દ્રષ્ટિકોણથી આગળ કામ કરવા માટે સતત તેઓ પ્રયત્નશીલ રહેશે। કેમેરા પર્સન દીપક સેન સાથે રોનક વર્મા, TV9 ગાંધીનગર।